हेमचंद्राचार्य उत्तर गुजरात यूनिवर्सिटी पाटण द्वारा गुजरात में प्रथम वक्त विद्यार्थी हित नो एक आवकार्य निर्णय लईने एनरोलमेंट रद्द थई गया होय एवा जूना सेमेस्टर सिस्टम शुरू थया वखतना जे विद्यार्थीओ बाकी रही गया हता एमना माटे परीक्षा आपवानी एक तक आपवानो निर्णय करवामां आव्यो छे। आ અંગેની માહિતી આપતા પરીક્ષા નિયામક મિતુલ દેલિયાએ જણાવ્યું હતું કે વર્ષ 2010-11માં નવી સેમેસ્ટર સિસ્ટમ દાખલ થઈ હતી। તે સમયે અનેક જૂના વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના નિયમને અનુલક્ષીને પરીક્ષા આપી શક્યા ન હતા। આ અંગે કેટલાક વિદ્યાર્થીઓની માંગણી ધ્યાનને લઈને તેમજ તેમની કારકિર્દીના હિતમાં વિચારીને યુનિવર્સિટી દ્વારા જૂનો બેકલોગ પરીક્ષા આપી શકે તેવો નિર્ણય લેવાયો છે। એટલે કે વર્ષ 2011 પહેલાના છાત્રોને પરીક્ષા આપવાની તક મળી શકશે। નિયમ મુજબ સ્નાતક કક્ષાએ 3 વર્ષના અભ્યાસક્રમમાં સેમેસ્ટર 1 પછી 6 વર્ષ પછી અને અનુસ્નાતક કક્ષાએ 2 વર્ષના અભ્યાસક્રમમાં પ્રવેશ લીધાના 4 વર્ષ સુધી જ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે, પછી તેમનો એનરોલમેન્ટ નંબર રદ થઈ જશે। જો કે પરીક્ષા માટેની સમયમર્યાદા પૂર્ણ થઈ ગઈ હોય તેવા વિદ્યાર્થીઓ માટે ફરીથી પરીક્ષા આપી શકાય તેવી જોગવાઈ કરીને ઓગસ્ટ 2019માં આવા 3000 જેટલા વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા આપવાની તક આપવામાં આવી હતી। જ્યારે આગામી સમયમાં જુદા જુદા ફેકલ્ટીની 166 જેટલી પરીક્ષાઓ લઈને વિદ્યાર્થીઓને તેમાં બેસવાની તક આપવામાં આવશે। આ અંગે ટૂંક સમયમાં ફોર્મ ભરવાનો પરિપત્ર કરવામાં આવવાનું પણ જણાવ્યું હતું। જે વિદ્યાર્થીઓના એનરોલમેન્ટ રદ થઈ ગયા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે ફરીથી પરીક્ષાની એક તક આપવાનો નિર્ણય કરેલ છે। જે અનુસંધાને આજ રોજથી પરીક્ષાના ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે તમામે તમામ વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસક્રમ પૂર્ણ કરી શકે તેમજ આગળ ભવિષ્યની કારકિર્દી બનાવી શકે તે હેતુથી આ એક તક આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે। આ પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્ર એ પરીક્ષાના કાર્યક્રમની અંદર જાહેર કરવામાં આવશે તેમજ ગત વખતે ઓગસ્ટ 2019ની અંદર એક વખત આની તક આપવામાં આવેલ છે। તે વખતે અંદાજિત લગભગ 2500 જેવા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી। આ વખતે ફોર્મ ભરાયા બાદ એનો એક્ઝેક્ટ આંકડો ખબર પડશે કે આ વખતે કેટલા વિદ્યાર્થીઓ આ જે લાભ આપવામાં આવેલ છે તેનો ઉપયોગ કરી શકે છે।